तो ग्रीष्मा दोषितों ने सजा नु एलान चूई श्रुति। સુરતના ગ્રીષ્મા હત્યાકાંડમાં આજે સજાનું એલાન થશે। દોષિત ફેનિલને આજે કોર્ટ સજા સંભળાવશે। આરોપીને ફાંસી થાય તેવી સરકાર પક્ષ તરફથી માંગ કરી શકે છે। મહત્વનું છે કે 12 ફેબ્રુઆરીએ પાસોદરામાં ગ્રીષ્મા વેકરિયાની જાહેરમાં ગળું કાપીને ફેનિલે હત્યા કરી હતી, જે મામલે ફેનિલ દોષિત જાહેર થયો છે। સરકાર પક્ષ દ્વારા આરોપીને આક્રમકારી સજા થાય તેવી માંગ કરવામાં આવી છે। सरकार पक्षे 3 दिवस दलील करी हती, जेमा कह्युं हतुं के हत्या उश्केराटमां नहीं पण पूर्व तैयारी साथे कराई हती। आरोपीए पूर्व तैयारी करी चप्पू ऑनलाइन खरीद्या हता। तो बचाव पक्षे दलीलो करी हती के आरोपी फेनिल कोयाणी ने खोटा केसमां फसावी देवामां अने पोतानी योग्य रजूआत न करवा देवा माटे पोलीसे मात्र 7 दिवसमां चार्जशीट रजू करी दीधी हती। महत्वनुं छे के ग्रीष्मा हत्या केसमां कोर्टमां 190 जेटला साक्षीओमांथी 105 साक्षीनी जुबानी लेवामां आवी हती, જ્યારે 85 સાક્ષી ડ્રોપ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સરકાર પક્ષ દ્વારા ક્લોઝિંગ આપવામાં આવ્યું હતું, જેથી કોર્ટમાં આરોપી ફેનિલનું ફર્ધર સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું હતું। મારે અમારી એક જ માગણી છે કે એને ફાંસીની સજા સિવાય અમારે બીજી કોઈ સજા જોતી નથી, ને અમારે એક જ છે કે મારી દીકરીને ન્યાય મળશે તો જ ન્યાય મળશે, નકર નહીં મળે। મારે મારા ફાંસીની સજા જ જોતી છે। કોર્ટ પાસે એક જ અપીલ છે મારી કે મારી દીકરીને જલ્દી સે જલ્દી ન્યાય મળે, એમ ગુજરાત સરકાર પોલીસ કર્મી બધાએ મને બહુ સાથ સહકાર આપ્યો છે। મને 100% એવું કહું છું કે મારી દીકરીને ન્યાય મળશે। ચેતન અમારી સાથે ફૂલ લાઈન પર જોડાઈ ગયા છે। ચેતન, ગ્રીષ્માની હત્યા બાદ રોષ જોવા મળ્યો હતો અને લોકોની પણ માંગ હતી કે કડકમાં કડક સજા થાય, આજે સજાનું એલાન થઈ શકે છે? જી ચોક્કસથી, સુરતના 46 કેસ એવા ગ્રીષ્મા હત્યા પ્રકરણમાં આજે નાંદાળ કોર્ટ દ્વારા આરોપી ફેનિલને સજા સંભળાવવામાં આવશે। આજે સમગ્ર જે કાર્યવાહી છે તેમાં નામ જે સરકારી વકીલ છે તેમના દ્વારા 2500 પાનાની જે ચાર્જશીટ છે તે રજૂ કરવામાં આવી હતી। આ ઉપરાંત 100થી વધુ જે સાક્ષીઓ છે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા। 120થી વધુ જે દસ્તાવેજ જે પુરાવા જે છે તે પણ રજૂ કરવામાં આવ્યા હતા। ટેકનિકલ જે રીતે ફેનિલે 2 જેટલા જે ચપ્પુ ખરીદ્યા હતા, જેને કોર્ટમાં સાબિત કરવામાં આવ્યું હતું કે આ સમગ્ર જે ઘટના છે તે પૂર્વ આયોજિત હતી। જે રીતે ચપ્પુ ડીમાર્ટમાંથી ખરીદવામાં આવ્યા હતા અને ત્યારબાદ હત્યા કરવામાં આવી છે, તમામ જે વચ્ચેના જે પુરાવા છે તે પુરાવા પણ રજૂ કરવામાં આવ્યા હતા। સરકારી પક્ષ દ્વારા 3 દિવસ સુધી દલીલો પણ ચાલવામાં આવી હતી, ત્યારે આજે નામદાર કોર્ટ દ્વારા કયા પ્રકારની સજા ફરવામાં આવે છે તેના પર સૌ કોઈની નજર છે। જે રીતે ગ્રીષ્માના જે પરિવારજન છે ઉપરાંત જે સરકારી વકીલ છે તેમના દ્વારા જે આરોપી છે તે આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ કરવામાં આવશે। જી બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ।